जय स्वामीनारायण विद्यार्थी मित्रों, श्री स्वामीनारायण गुरुकुल राजकोट संस्थान द्वारा आयोजित SGIS ऑनलाइन लेक्चर में आपनु स्वागत छे। आपणे अत्यार सुधी में भणाता द्रावणो एना 10 लेक्चर कम्प्लीट कर्या छे। तो 10 लेक्चर नी अंदर आपणे अत्यार सुधी शुं भण्या छीए, तो पहला तो द्रावणो कोने कहेवाय, द्रावणोनी व्याख्या, द्रावणना प्रकार, त्यार पछी सांद्रताना एकमो, बधा ज सांद्रताना एकमो भण्या के सांद्रता एटले शुं थाय, दरेके दरेक एकम आपणे एक एक એકમને ડિટેલમાં ભણેલો છે, એના ઉદાહરણ સાથે ભણેલો છે। ત્યાર પછી સાંદ્રતાના એકમો વચ્ચેના અમુક સંબંધ હતા, એ સંબંધ પણ આપણે ભણ્યા, અને છેલ્લા લેક્ચરમાં ભણ્યા હતા હેનરીનો નિયમ, બરાબર, કે જ્યારે કોઈ પણ વાયુમય દ્રાવ્ય છે એ કોઈ પ્રવાહી દ્રાવકમાં જ્યારે ઓગળે છે ત્યારે એમાં શું થાય છે, એની દ્રાવ્યતા કોના ઉપર આધાર રાખે છે, અને એના માટે જે નિયમ આપ્યો હતો હેનરી નામના વૈજ્ઞાનિકે, એ નિયમ પણ આપણે ભણ્યા હતા। તો આજનો ટોપિક છે આપણો દાખલાઓ, કે જે ટેક્સ્ટબુકમાં આપેલા દાખલાઓ છે, ટેક્સ્ટબુકની અંદર કોયડા સ્વરૂપે અમુક લખાણ સંબંધિત પ્રશ્નો સ્વરૂપે, જો તમને આપણી ટેક્સ્ટબુક જે છે એની અંદર આપણને કોયડા તરીકે ક્વેશ્ચન્સ આપેલા છે, જે ઉદાહરણ કહેવાય, ઉદાહરણ તરીકે દાખલાઓ આપેલા છે, ત્યાર પછી લખાણ સંબંધિત પ્રશ્નો કરીને એની અંદર પણ અમુક દાખલાઓ અને પ્રશ્નો આપેલા છે, અને સ્વાધ્યાયમાં પણ અમુક દાખલાઓ આપેલા છે। તો આ જેટલા પણ જગ્યાએ જ્યાં પણ દાખલાઓ આપેલા છે, જે જગ્યાએ દાખલાઓ આપણને આપેલા છે એ દાખલાઓ આપણે અહીંયા ગણશું, બરાબર, કે જેથી કરીને તમને એ દરેક દાખલાની અંદર કોઈ ડાઉટ હોય તો તમે એ સોલ્વ કરાવી શકો, અને એ દાખલાની અંદર આખો તમને કેવી રીતે ગણવો એ તમને સમજાઈ જાય। ત્યાર પછી બીજા અલગ પ્રકારના દાખલા, એના જેવા જ પણ થોડા અલગ દાખલા, જેમાં રકમમાં ફેરફાર કરેલો હોય, એવા દાખલાઓ તમને હોમવર્કમાં આપવામાં આવશે। તો પહેલાં તમને ખ્યાલ આવવો જોઈએ, એટલે આપણે ટેક્સ્ટબુકમાં દાખલા સ્વાધ્યાયના કે પછી ઉદાહરણના કે પછી લખાણ સંબંધિત પ્રશ્ન તરીકે જે રીતે પણ દાખલાઓ આપેલા છે તે દાખલાઓ આપણે અહીંયા ગણશું, આપણે લેક્ચર દરમિયાન એ બધા દાખલાઓ ગણવાના છે। તો છેલ્લા લેક્ચરમાં આપણે હેનરીનો નિયમ ભણ્યા હતા, તો આજનો આપણો દાખલો છે એ આપણે હેનરીના નિયમથી શરૂ કરીએ, પછી બીજા બધા દાખલાઓ ગણશું, આગળના અમુક દાખલાઓ બાકી છે એ પણ આપણે ગણશું। તો જે ટેક્સ્ટબુકમાં હેનરીનો નિયમ છે એ છે કોયડો 2.4માં, બરાબર, 2.4 નંબરનો કોયડો, બરાબર, એટલે કે જે ઉદાહરણ છે એમાં હેનરીનો નિયમ આપણને આપેલો છે, તેની રકમ હું અહીંયા લખું છું અને આપણે અત્યારે સોલ્વ કરશું। તો રકમમાં પહેલાં તો શું આપેલું છે એ પછી એક પછી એક આપણે સમજવું પડશે। આ દ્રાવણો ચેપ્ટરની અંદર સૌથી વધારે મહત્ત્વની જો વાત હોય તો એ જ છે કે આની રકમને સમજવી। જો આપણે રકમને સમજીએ તો આપણને ખબર પડી જાય કે આપણને દાખલો શું પૂછ્યો છે અને આપણે એમાં ગણતરી કેવી કરવાની છે। તો દાખલો છે, જો નાઇટ્રોજન વાયુને 293 કેલ્વિન તાપમાને 293 કેલ્વિન તાપમાને પાણીમાંથી પસાર કરવામાં આવે તો 1 લિટર પાણીમાં તો 1 લિટર પાણીમાં કેટલા મિલીમોલ, 1 લિટર પાણીમાં કેટલા મિલીમોલ નાઇટ્રોજન વાયુ ઓગળશે? તો આપણને પ્રશ્ન પૂછ્યો છે કે 1 લિટર પાણીની અંદર નાઇટ્રોજન વાયુને પસાર કરવામાં આવે છે અને તાપમાન એક ચોક્કસ રાખ્યું છે 293 કેલ્વિન, આ તાપમાને નાઇટ્રોજન વાયુ કેટલો આપણા પાણીની અંદર ઓગળી જાય? હવે જે ઓગળે છે એનો એકમ આપણે લખવાનો છે મિલીમોલમાં, બરાબર છે, આ પ્રશ્ન પૂછ્યો છે, અને સાથે બીજું આપણને આપવી પડશે અમુક એને માહિતી, એ માહિતી આપેલી છે કે ધારો કે નાઇટ્રોજન વાયુ 0.987 bar દબાણ, આંશિક દબાણ સર્જે છે, એટલે કે નાઇટ્રોજન વાયુનું આંશિક દબાણ છે એ આપણને આપી દીધું છે 0.987 bar, તો આટલું દબાણ સર્જે છે, અને N2 માટે, નાઇટ્રોજન માટે 293 કેલ્વિન તાપમાને, નાઇટ્રોજન માટે 293 કેલ્વિન તાપમાને, જેમ આપણે આગળ વાત કરી હતી એમ કે હેનરીનો અચળાંક જે છે, હેનરી અચળાંક, વાયુ બદલાય તોય બદલી જાય, અને એની જે અંદર જો તાપમાનનો ફેરફાર થતો હોય તો પણ હેનરી અચળાંકનું મૂલ્ય બદલાઈ જતું હોય છે, તાપમાને હેનરી અચળાંક 76.48 kilobar છે, kilobar આપેલ છે, આમાં કે મોટાભાગે તો સ્મોલ કરવાનો હોય છે કારણ કે કેપિટલ કે છે એ કેલ્વિન માટે ધારવામાં આવે છે, તો 76.48 kilobar આપેલ છે હેનરી અચળાંક। તો આપણને જો કેટલી મૂલ્ય આપેલા છે, પહેલું મૂલ્ય આપેલું છે
કે એક લીટર પાણી છે એટલે આપણને દ્રાવણ આપેલું છે, દ્રાવણ એક લીટર છે, તાપમાન 293 કેલ્વિન છે જે અચળ છે એટલે આપણે એની જરૂર નહીં પડે. નાઇટ્રોજન વાયુનું આંશિક દબાણ આપેલું છે 0.987 bar અને હેનરી અચળાંક KH નું મૂલ્ય આપેલું છે 76.48 kilobar. ઓકે, તો આની આપણે ગણતરી કરીએ. જો આ દાખલાની ગણતરી કરવી હોય તો આ ગણતરીની અંદર આપણે કેવી રીતે શરૂઆત કરવી પડશે, આ ગણતરીની શરૂઆત કેમ કરવી પડે, તો પહેલાં તો આપણને જે આપેલું છે એને આપણે લખીએ. તો આમાં આપણને આપેલું છે P આપેલો છે, દબાણ આપેલું છે 0.987 bar, ત્યાર પછી હેનરી અચળાંક એટલે KH નું મૂલ્ય આપેલું છે, એ KH નું મૂલ્ય છે 76.48 kilobar. હવે અહીંયા આપણે જોઈએ છીએ દબાણ 12 એકમમાં છે અને આ કિલો બાર એકમમાં છે, તો આને KH ને પણ આપણે 12 એકમમાં ફેરવવા પડે એટલે 10^3 વડે ગુણવા પડે, 10^3 12, તો આને લખી શકાય 76.480 bar, 10^3 એટલે 1000 વડે ગુણી દીધા તો જવાબ આવ્યો 76.480 bar. KH નું મૂલ્ય આપેલું છે, આટલી વેલ્યુ આપણને આપેલી છે. અને આપણી પાસે હેનરી અચળાંક, હેનરીના નિયમનું સૂત્ર તો આપણી પાસે પહેલેથી છે જ કે હેનરીના નિયમનું સૂત્ર શું વાપરવાનું હોય હેનરીના નિયમમાં, બરાબર. આ સૂત્ર આપણે ઓલરેડી પહેલાંથી ભણેલા છીએ. સૂત્ર હતું P = KH × X, આટલું આપણે સૂત્ર છે. તો જ્યાં એક્સ છે એ મોલ અંશ છે, તો આપણે આ સૂત્રની અંદર કિંમત મૂકીએ. તો આની અંદર આ પીની કિંમત અને આ KH ની કિંમતો મૂકીએ, પી અને KH ની કિંમતો સૂત્રમાં મૂકતા. જો તમે જ્યારે 12માની પરીક્ષા આપશો ત્યારે પરીક્ષાની અંદર તમને હવે થિયરિકલ ક્વેશ્ચન પૂછાશે, એટલે કે આ ટાઈપના દાખલાઓ પણ પૂછાશે જે તમારે આખા દાખલાઓ ગણવાના હશે, ફક્ત MCQ નહીં હોય, બરાબર છે. તો જ્યારે દાખલાઓ ગણવાના આવે છે ત્યારે દાખલાની અંદર ફક્ત દાખલો ગણવો ઇમ્પોર્ટન્ટ નથી હોતું, એનામાં આપેલી બધી માહિતી લખવી, સાથે સાથે આ કઈ કિંમતો કયા સૂત્રમાં મૂકી છે એ સૂત્રની પણ અંદર ડિટેલ લખવી, આ બધી જ ડિટેલ્સ એની અંદર લખવી, આ મહત્ત્વનું હોય છે. એના આધારે તમને પૂરેપૂરા માર્ક મળતા હોય છે દાખલાઓના, બરાબર. તો હવેથી આ બધી વસ્તુ લખવાની ટેવ પાડવાની કે જે ડેટા આપ્યો છે એ ડેટા લખો, કઈ કિંમતો ક્યાં મૂકીએ છીએ એ પણ લખવાનું, અને પછી અહીંયા કિંમતો મૂકવાની. તો P ની કિંમત છે 0.987, KH ની કિંમત છે 76.480, એના ગુણ્યા X, એ મોલ અંશ છે, તો X ને કરતાં બનાવી તો જવાબ આવશે 0.987/76.480. તમે અત્યારે લેક્ચર જોવો છો, બરાબર, તમારી પાસે મોબાઈલ કે લેપટોપ કે જે કાંઈ પણ ડિવાઇસ છે એ ડિવાઇસ સિવાયની અંદર તમારી પાસે કેલ્ક્યુલેટર હોવું જોઈએ, બરાબર. જરૂરી નથી કે તમે અત્યારે કેલ્ક્યુલેટર લીધું નથી એટલા માટે તમે મોબાઈલની અંદર ગણતરી કરો છો કેલ્ક્યુલેટરમાં, એવી ગણતરી કરવાની હોતી નથી. તમારે કેલ્ક્યુલેટરની અલગથી જરૂર પડશે જ્યારે રેગ્યુલર સ્કૂલ શરૂ થશે ત્યારે કેલ્ક્યુલેટર તો જોશે જ, બરાબર છે. તો એક સાદું કેલ્ક્યુલેટર જો ન હોય તો તમારે લોકોએ લઈ લેવું અને એની અંદર આવી ગણતરીઓ કરવાની છે. તો અત્યારે તો કેલ્ક્યુલેટર સાથે જ ગણતરી થાય છે, તો મેં પહેલેથી ગણતરી કરીને રાખી છે એ હું ગણતરી અહીંયા લખીશ, અને આ સાથે સાથે ગણતરીઓ તમે પણ લખતા જજો, તમે પણ સાથે ગણતરી તમારી જાતે કરજો કે જો તમારાથી આ ગણતરી થાય છે કે નથી થતી, બરાબર. આ જ જગ્યાએ વિડીયોને પોઝ કરી દો. હવે તમને ખબર પડી ગઈ કે આ મોલ અંશ શોધવાના છે, તો મોલ અંશ તમારી જાતે શોધો, કેલ્ક્યુલેટરની અંદર ગણતરી કરો, તમારાથી આવી જાય છે. અહીંયા હું જવાબ લખું એટલો જ જવાબ તમારે આવશે, બરાબર. તમને મોલ અંશ મળ્યા એમાંથી તમારે મિલી મોલ શોધવાના છે, તો એ કેવી રીતે શોધવા એ પણ હું શીખવાડીશ, બરાબર. તો આ રીતે તમારે ગણતરી ડેઇલી કરવાની છે, દરેક દાખલાઓમાં ગણતરી આ રીતે કરવી. તો આનો જવાબ 0.987/76.480 નો જવાબ આવ્યો 1.29 × 10⁻¹⁵. આ ગણતરી મેં કરીને રાખી છે, બરાબર છે. આ ગણતરી મેં કરીને રાખી છે એટલા માટે મારી પાસે લખેલી છે, પણ દરેક વખતે આ ગણતરી કરેલી ન હોય તો તમને આ ગણતરી કેમ ગણવી એ પણ તમને ખબર હોવી જોઈએ, બરાબર. 10^-5 છે તો આપણું જે સાદું કેલ્ક્યુલેટર હોય એની અંદર 10^-5 આવું લખીને ન આવે, બરાબર છે. એવું લખીને ન આવે તો આપણે એને ગણતરીમાં ફેરફાર કરીને લેવું પડે, બરાબર. 0.000129 આ રીતે લખેલું હોય તો ત્યારે આપણને ખ્યાલ આવવો જોઈએ કે આ 1.29 × 10⁻¹⁵ લખવાના થશે, બરાબર. તો આપણને અહીંયા મોલ અંશ મળી ગયા છે. તો હવે આપણને ખબર છે નાઇટ્રોજન વાયુના મોલ અંશ, બરાબર. આપણે શોધવાનું શું હતું, આપણને તો પૂછ્યું છે કે મિલી મોલ શોધો, આપણને પ્રશ્ન પૂછ્યો છે કે મિલી મોલ શોધવાના છે, એનો મતલબ કે મોલ શોધવાના છે, અને આપણને અહીંયા મળ્યા છે મોલ અંશ. તો પહેલાં તો આપણે શોધવા પડશે નાઇટ્રોજનના મોલ, તો મોલ અંશ ઉપરથી મોલ શોધી શકાય, મોલ અંશ એટલે નાઇટ્રોજનના મોલ છેદમાં કુલ મોલ.
तो नाइट्रोजनना मोल आपणे शोधवा छे, एटले एने आपणे एक्स कही देशुं। आ आवशे 1.29 10 रेस टू माइनस 5 नाइट्रोजनना मोल एक्स छेदमां कुल मोल, एटले नाइट्रोजनना मोल प्लस पाणीना मोल, एक्स प्लસ પાણીના મોલ। ત્યાં પાણી આપણો દ્રાવક છે તો પાણીના મોલ જોઈએ તો 1.29 10 રેસ ટુ માઇનસ 5 બરાબર એક્સ, એક્સના છેદમાં એક્સ પ્લસ પાણીના મોલ, મોલ એટલે વજનના છેદમાં અણુભાર। તો પાણીનું વજન, પાણી એક લીટર આપણને આપેલું છે તો એક લીટરના છેદમાં એનો અણુભાર એટલે 1000ના છેદમાં એનો અણુભાર થશે 18। તો 1000ના છેદમાં 18 અને આના મોલ્સ જો ખૂબ જ નાના છે એટલે આ જે જવાબ આવશે એ 55.55 આવશે। એની સાપેક્ષમાં એક્સને આપણે અવગણી શકીએ બરાબર, એ 55.55માં એક્સ ઉમેરીએ કે ન ઉમેરીએ કાંઈ ફેર નહીં પડે, કારણ કે નાઇટ્રોજનના મોલ મોલન્સ જો બહુ જ ઓછા છે તો એનો મતલબ કે મોલ પણ ખૂબ જ ઓછા હશે, તો આપણે અહીંયાથી આ એક્સને અવગણી શકીએ। તો હવે જોઈ તો નીચે લખવું પડે એક્સને અવગણતા, આ એક્સને અવગણીએ તો હવે આવશે 1.29 10 રેસ ટુ માઇનસ 5 બરાબર એક્સ, એક્સના છેદમાં જવાબ આવશે 55.55। તમાંથી એક્સને કરતાં બનાવીએ એટલે આપણને મોલ મળશે, આ મોલ આપણને મળ્યા છે, આ ગુણાકાર કરીએ 55.55 ગુણ્યા 1.29 તો આનો ગુણાકાર કરવાથી જવાબ આવશે 71.65 ઇન્ટુ 10 રેસ ટુ માઇનસ 5। તો જો આ પોઈન્ટને આપણે ડાબી બાજુ ખસેડીએ તો ઘાતમાં વધારો થાય બરાબર, પોઈન્ટને ડાબી બાજુ ખસેડીએ તો ઘાતમાં વધારો થવાનો છે, તો આ પોઈન્ટને હું ડાબી બાજુ ખસેડું છું 2 પોઈન્ટ સુધી એટલે 0.7165 થઈ જશે, ઘાતમાં વધારો થયો, મેં 2 આંકડા સુધી ખસેડ્યો પોઈન્ટ તો અહીંયા ઘાતમાં 2નો વધારો થશે, તો અહીંયા 10^-3 ઘાત આવશે, -5માં 2 વધારીએ એટલે -3 આવે, એટલા માટે અહીંયા ઘાતની વધારો કરીને -3 લખ્યા છે। આપણે જવાબ લખવો છે મિલી મોલ એકમમાં, મિલી એટલે 10^-3 ઘાત થાય તો 10^-3 ઘાત આ જવાબ આવ્યો મોલ, તો આ 10^-3 ઘાતને આપણે એની બદલે મિલી લખી શકીએ તો મોલ મળશે હવે એક્સ બરાબર 0.7165 મિલી મોલ, આ જવાબ છે જે નાઇટ્રોજનના મિલી મોલ આપણને પૂછ્યા હતા એનો જવાબ આવે છે એક્સ બરાબર 0.7165 મિલી મોલ, આ આપણો જવાબ છે। એક્ઝામની અંદર જ્યારે પણ તમે લખો ત્યારે એનો તમારો જે ફાઇનલ આન્સર આવે, આવી રીતે વચ્ચે આપણે ઘણી બધી વખત આપણને બોક્સ કરવાની ટેવ પડી ગઈ હોય બરાબર છે, તો આવું બોક્સ કરતા હોય તો તમારો જે ફાઇનલ આન્સર આવે એ ફાઇનલ આન્સરની પાછળ અહીંયા ANS આન્સર એવું એકવાર લખી દેવું, એટલે જે કોઈ પણ પેપર ચેક કરે ને ખ્યાલ આવે કે આ ફાઇનલ આન્સર લખેલો છે, અથવા આને એક કરતાં વધારે વસ્તુઓ ગોતવાની કીધી હોય, એક કરતાં વધારે તમારે પેરામીટર્સ ફાઇન્ડ કરવાના હોય તો ત્યારે તમારે આની જરૂર પડે છે બરાબર, ત્યારે તમે આન્સર જેટલા પણ આવતા હોય ત્યાં તમે બોક્સ કરીને લખી શકો કે આન્સર આવી ગયા છે। ઓકે, તો આપણો એક દાખલો કર્યો, આ હતો હેનરીના નિયમ માટેનો દાખલો જે હતો કોયડો 2.4। હવે જે અમુક કોયડાઓ બાકી રાખ્યા છે એ કોયડાઓ છે હવે આપણા કે જેની અંદર ગણતરી આપણે સાંદ્રતાના એકમોનો ઉપયોગ કરીને કરવાની છે, તો હવે આગળના 3 કોયડાઓ જે બાકી રાખ્યા છે એ જોઈએ। એક છે કોયડો 2.1 બરાબર છે, પ્રશ્ન આપેલો છે 20% દળથી ઇથિલિન ગ્લાયકોલ, 20% દળથી ઇથિલિન ગ્લાયકોલ, ઇથિલિન ગ્લાયકોલનું અણુસૂત્ર આપ્યું છે C2H6O2 ધરાવતા દ્રાવણમાં ઇથિલિન ગ્લાયકોલનો મોલ અંશ ગણો, તો આપણને કોયડો પૂછ્યો છે આમાં પૂછ્યું છે મોલ અંશ ગણવાના છે અને આપણને ટકાવારી આપેલી છે, પર્સન્ટેજ દળ આપેલું છે, દળથી ટકાવારી આપેલી છે એટલે આપણને ખબર પડે કે અહીંયા પર્સન્ટેજ WW આપેલા છે, આ જે આપેલા છે એ WW છે, તો આપણે આન્સર લખી શકીએ આપણને પહેલાં આપેલું છે 20% WW ઇથિલિન ગ્લાયકોલ C2H6O2 આટલું આપેલું છે અને મોલ અંશ ગણવાનો છે એટલે એક્સ ગણવાનો છે, તો આપણને જો મોલ અંશ ગણવો હોય તો પહેલાં તો આપણી પાસે શું હોવું જોઈએ, મોલ અંશના સૂત્રમાં લખવું પડે ઘટકના મોલ છેદમાં કુલ મોલ, અને જ્યાં મોલ લખતા હોય ત્યાં મોલ એટલે થશે વજનના છેદમાં અણુભાર, તો આપણને પહેલાં આનું વજન ખબર હોવી જોઈએ અને અણુભાર ખબર હોવો જોઈએ, તો પહેલાં તો આપણે આનો અણુભાર ગણશું, અણુભાર આવશે C2H6O2નો અણુભાર, તો અહીંયા કાર્બનનો અણુભાર 12 થાય એટલે 12×2 પ્લસ 6×1 પ્લસ 2×16 ઓક્સિજન માટે છે,
तो 12 दू 24 24 ने 36 અને 32 30 ને 32 થશે 62 તો આનો અણુભાર આવ્યો 62 ગ્રામ પ્રતિ મોલ ઓકે તો C2H6O2 નો અણુભાર છે 62 ગ્રામ પ્રતિ મોલ તો આ જે અણુભાર આવી ગયો હવે આપણે અણુભારની એક ગણતરી થઈ ગઈ છે આપણે બીજી વસ્તુ ગણવાની છે કે આની અંદર કેટલા ગ્રામ રહેલું છે C2H6O2 તો 20% વેઇટ બાય વેઇટ આપ્યું છે તો આપણને W/W નું સૂત્ર ખબર છે અહીંયા અંશમાં લખવાનું હોય દ્રાવ્યનું વજન છેદમાં લખવાનું હોય દ્રાવણનું વજન એના ગુણ્યા 100 તો આ 20% છે એટલે ત્યાં 20 લખ્યા દ્રાવ્યનું વજન આપણે અહીંયા ધારી લઈશું કે x જેટલું આવે છે અને દ્રાવણનું વજન કેટલું છે તો જો જ્યારે આપણને 20% આપેલું છે ને કોઈ ચોખવટ કરેલી નથી કે કેટલા ગ્રામ દ્રાવણ છે તો છેદમાં દ્રાવણનું વજન પણ આપણે લખવું પડશે 100 અને એના ગુણ્યા અહીંયા 100 તો હતા જ તમા એક્સ બરાબર બનશે 20 ગ્રામ તેનો મતલબ એવો થયો કે આની અંદર C2H6O2 બરાબર છે આ આપણો ઇથિલિન ગ્લાયકોલ છે એ આપણો થઈ ગયો 20 ગ્રામ અને બાકીનું જે હતું દ્રાવણ એટલે શું થાય અહીંયા દ્રાવ્ય પ્લસ દ્રાવક તો દ્રાવ્ય જો 20 ગ્રામ હોય તો બાકીનો જે દ્રાવક છે એટલે કે પાણી છે બરાબર છે H2O આ બની ગયું 80 ગ્રામ અને તમને ખ્યાલ છે કે જ્યારે આપણે મોલ અંશ શોધવા હોય તો બંનેના દ્રાવ્ય અને દ્રાવક બંનેના મોલની જરૂર પડે તો જ આપણે મોલ અંશ શોધી શકીએ તો આ આપણો દ્રાવ્ય છે 20 ગ્રામ અને H2O છે 80 ગ્રામ બંનેના વજન મળી ગયા છે તો હવે આપણે ઇથિલિન ગ્લાયકોલ C2H6O2ના મોલ અંશ ગણીએ તો એના માટે અહીંયા લખાય C2H6O2ના મોલ છેદમાં C2H6O2ના મોલ પ્લસ કુલ મોલ એટલે કે H2O ના મોલ આ બંનેનો સરવાળો કરીએ એટલે છેદમાં કુલ મોલ આવ્યા હોય તો C2H6O2ના મોલ એના માટે લખવું પડે વજનના છેદમાં અણુભાર તો 20/62 છેદમાં આમાં પણ એવું જ આવશે 20/62 પ્લસ પાણી છે H2O આપણને આપ્યું છે 80 ગ્રામ હવે થઈ ગયું છે 80/ H2O નો અણુભાર 18 ઓકે તો આની ગણતરી કરીએ આની ગણતરી આપણી પાસે ઓલરેડી કરેલી છે તો 20/62 એટલે 0.322 તમે ગણતરી કરશો તેનો જવાબ આવશે 0.322 આ 0.322 પ્લસ 80/18 એ જવાબ આવશે 4.44 બરાબર તો આનું આખાનું સાદુરૂપ લઈએ તો આનું સાદુરૂપ આવે છે 0.068 આ ઇથિલિન ગ્લાયકોલના મોલ અંશ હોય કે જ્યારે 20% દળથી ઇથિલિન ગ્લાયકોલ એ લીધેલું હોય તો 0.068 છે આપણો આન્સર છે તો આ રીતે ગણતરી કરવાની હોય છે આપણે કહી રહ્યો કોયડો 2.1 અને કોયડો 2.4 હવે જોઈએ કોયડો 2.2 અને 2.3 હવે જોઈએ કોયડો 2.2 તો રકમ આપેલી છે 450 ml દ્રાવણમાં 5 ગ્રામ NaOH ધરાવતા દ્રાવણની મોલારિટી ગણો તો આપણને બે વસ્તુ આપેલી છે 450 ml દ્રાવણ આપેલું છે અને NaOH 5 ગ્રામ આપેલું છે ગણવાની છે મોલારિટી તો મોલારિટીનું સૂત્ર લખતા પહેલાં NaOHનો અણુભાર ખબર હોવી જોઈએ તો NaOHનો અણુભાર ગણ્યા તો આનો અણુભાર સોડિયમનો પ્લસ 1 ઓક્સિજન પ્લસ 1 હાઇડ્રોજન તો સોડિયમ માટેનો પરમાણુ ભાર 23 ઓક્સિજનનો 16 અને હાઇડ્રોજનનો 1 તો આનો ટોટલ થશે 40 ગ્રામ પ્રતિ મોલ ઓકે તો NaOHનો અણુભાર થઈ ગયો હવે ડાયરેક્ટ NaOHના મોલારિટી ગણવા માટે મોલારિટીનું સૂત્ર લખ્યા મોલારિટી બરાબર અંશમાં લખવાનું પડશે દ્રાવ્યનું વજન એટલે કે NaOHનું વજન ગ્રામ એકમમાં છેદમાં NaOHનો અણુભાર એના ગુણ્યા દ્રાવણનું કદ જો આપણે દ્રાવણનું કદ ml માં લખીએ તો અંશમાં 1000 વડે ગુણવા પડશે તો 1000 વડે ગુણ્યા તો NaOHનું વજન આપણને આપ્યું છે 5 ગ્રામ NaOH એના ગુણ્યા 1000 છેદમાં NaOHનો અણુભાર NaOHનો અણુભાર છે 40 અને દ્રાવણનું કદ આપેલું છે 450 ml તો 450 ml અને 40 આનો આપણે છેદ ઉડાડી દઈ તો અહીં આવશે 5/18 5/18 વચ્ચે 9 દુ 18 તો આજે 18 આવ્યા 5/18 એટલે જવાબ આવે છે 0.278 મોલર
तो आपणो जवाब मळशे। आ तमे गणतरी करशो कैलक्युलेटरमां एटले तमने आवी जशे। आ आपणी मोलारिटी छे 0.278 मोलर, बराबर छे। तो आ कोयडो 2.2, त्यार पछीनो कोयडो छे એમાં પ્રશ્ન આપેલો છે આપણને કે 75 ગ્રામ બેન્ઝીનમાં 2.5 ગ્રામ ઇથેનોઇક એસિડની મોલાલિટી ગણો। તો જ્યારે બેન્ઝીન આપેલું છે 75 ગ્રામ અને ઇથેનોઇક એસિડનું અણુસૂત્ર શું થાય? બંધારણીય સૂત્ર, ઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં તમે ભણી ગયા છો, CH3COOH, બરાબર। તો ઇથેનોઇક એસિડની મોલાલિટી ગણો। તો પહેલાં તો મોલાલિટી ગણતા પહેલાં આપણે ઇથેનોઇક એસિડનો અણુભાર ગણવો પડે, કેમ કે મોલાલિટીમાં અણુભારની જરૂર પડવાની જ છે। સૂત્ર તો આપણને આવડે છે હવે। તો કાર્બન કેટલા છે CH3COOHમાં? 2 × કાર્બન, 2 × ઓક્સિજન પ્લસ 4 × હાઇડ્રોજન। તો કાર્બનનો પરમાણુ ભાર 12 હોય તો 2 × 12, ઓક્સિજનનો પરમાણુ ભાર 16 હોય તો 16 × 2 પ્લસ 4, હાઇડ્રોજનનો પરમાણુ ભાર 1 હોય તો 12 × 2 = 24, 16 × 2 = 32 અને 4, તો આનો જવાબ આવશે ટોટલ 60 ગ્રામ પ્રતિ મોલ। તો આ બની ગયું CH3COOHનો અણુભાર। હવે આપણને આપેલું છે 75 ગ્રામ બેન્ઝીન છે, તો જ્યારે બેન્ઝીન 75 ગ્રામ જ આપેલું છે તો 75 ગ્રામ બેન્ઝીન છે એ આપણો દ્રાવક છે, બરાબર। અને અહીંયા 2.5 ગ્રામ ઇથેનોઇક એસિડ છે એ આપણું દ્રાવ્ય છે, તો અહીંયા મોલાલિટી બરાબર, આ મોલાલિટી બરાબર શું હોય અંશમાં? સૂત્ર છે દ્રાવ્યનું વજન ગ્રામ એકમમાં એના ગુણ્યા 1000 છેદમાં દ્રાવ્યનો અણુભાર ગુણ્યા દ્રાવકનું વજન ગ્રામ એકમમાં। અને આ જ રીતે અહીંયા ગ્રામ એકમ લખવાનો હોય તો 1000 વડે ગુણ્યા ઉપરથી ગુણ્યા હોય। દ્રાવ્યનું વજન આપ્યું છે 2.5 ગ્રામ, એના ગુણ્યા 1000 છેદમાં દ્રાવ્યનો અણુભાર, તો અણુભાર થઈ ગયો છે 60, અને એના ગુણ્યા દ્રાવકનું વજન છે 75 ગ્રામ, બેન્ઝીન છે એ દ્રાવક છે 75। તો આનો જવાબ, આનું સાદુરૂપ આપીએ તો આ 75 અને 2.5 ઉડે એટલે 30 આવે, છેદમાં આ 30 અને 60 કેન્સલ 0 0, તો 10 એટલે અહીંયા 3 × 2 = 6 અને 5 × 2 = 10, તો જવાબ આવશે 5/9। 5/9 એનું સાદુરૂપ આપીએ તો જવાબ આવે છે 0.556 મોલલ। તો આપણને દ્રાવણની મોલાલિટી મળી, આપણે દ્રાવણની મોલાલિટી ગણતા હતા, તો મોલાલિટી બની 0.556 મોલલ, આ આપણો જવાબ છે। તો આજના લેક્ચરમાં આપણે ટોટલ 4 દાખલાઓ ભણ્યા, 2.1 થી 2.4 કોયડા નંબર ટેક્સ્ટબુકમાં આપેલા છે, 2.1 થી 2.4 છે, એ ચારેય કોયડાઓ આજે આપણે ભણ્યા। નેક્સ્ટ લેક્ચરમાં લખાણ સંબંધિત જે પ્રશ્નો આપેલા છે એના વિશે આપણે માહિતી મેળવશું અને એ પ્રશ્નો આપણે અહીંયા સોલ્વ કરશું। થેન્ક યુ।